આયો પણ મારા વીરા કોઈ જાણ્યો નહીં એ ઓલા વડાવે તો મારા યા પાહા મોદીડે પછી આવજે ઓલા ઘુઘરિયાળા પાલખે રે ઓલી આયુ પેલા હોય મારા આબા તારાઓ ધામણા સોઠમાં રસાવી વીરા સોરીયું એ ઓલા સતયું ધોળ મંગળ ગીત ડાગાય પણ પ્રણવા હાલો પરણવા હાલો પંપાવતી નારને ઈ મારો આયનો આગેવાન 9 લાખ જેને લોબડી જાળજુનો ખેલો કહેવાય અને ઈ મારા હાંડા ગોહિલના મઢડે મારી ચામુંડાના પાલખે પૂજાતો હોય અને ઈ આપણને બે ઘડી યાદ કરવી પણ કેવા આપણને યાદ કરી રામગરીની માલપા માતા જા હરે બાપ માતા તો ની અખર નાગણી વીરાજા હરે બાબુ કે રે મનવા જોરે બાંધણીઓમાં હે ઓલા તેરી હો દેવને થોડાવારે એ મારી ચામુંડ કે જેદી મારું સાયર પે બોલા બેહા એ મડી બોલા બેહા વગર મારાથી ભોગ ભરાય નહીં પણ મારને મડી તારું દોઢિયું ત્રિશુલયના ત્રંગમાં અરે રે મારી સોટાડી જે મારી હાંડા કો હિલ નિકાલ ક્યા હતામોટ એ માડી કોટડી થી માડી કદમ ને માંડ્યા રે અને આવડી આ ધરતી જીલને ચામુંડા તારો ભાગ પણ ધીમે ધીમે માતાજી ચામુંડા દેવ હાલજો આજ મારી પાતાળમાં નાડ્યું નો તૂટે શેષનાગની એ મારી કાળીઓ કરે મારી એકડી કકળાટ એક દિન સમય
ઘોઘાની જેલની માલિકા કાળીઓ માતાજી જગદંબા ચામુંડાને કકળાટ કરવા માંડ્યો. એ માં! એ માં! મારી મને આમાંથી છોડાય માં. પણ માતાજીએ કાળિયાને ના પાડી દીધી. દીકરા મદરિયાની મારી પાસે વાણ આવે છે, વાણને લૂંટવા ન જતો, વાણ લૂંટવા જાય ને કાળિયો ભીલ એ અંગ્રેજ સરકારના વાણ લૂંટવા જાય ને પકડાઈ ગયો, ઘોઘાની જેલમાં પૂરો જાય. અને એક બાજુ મારવાડની માલમાંથી એ ગીગા નામનો રાવણ જોગી પોતાના એ જજમાનની ખબર પૂછવા માટે આવે છે. ફરતો મવા પરંગણાની માલમાં ઊંચા નીચા કોટડા આવીને કીધું કે ભાઈ એ ભાઈ મારો આયા જજમાન એક જહો ભીલ કરીને રહે છે, ક્યાં રહે છે? પણ તેથી આવા વડીલ દાદાએ એવું પૂછ્યું કે ભાઈ જહો ભીલ વિયા ગયા એને તો 2 વર્ષ થયા. હે જહા ભીલ નું ગામતરું થઈ ગયું એને 2 વર્ષ વીતી ગયા. તો એના ઘરેથી ઈ વિયા ગયા આલોક છોડીને પરલોક ની વાટે એને 6 મહિનાના વાણા વીતી ગયા. હન ગીગા નામના રાવણ જોગીએ દેવી માથે વળતો નાખ્યો. ભાઈ મારી દાદા વર્ષો મારા જજમાનની ખબર પૂછવા આવ્યો ને મળ્યું ને મારી મને અહીંયા કોઈ ન મળ્યું. પણ ઈ તેદી બુજુર્ગ દાદાએ એવું કીધું કે ભાઈ એનો એક દીકરો છે કાળિયો કરે, પણ હાલમાં ઘોઘાની જેલની માલપા પૂરો છે. કે એની કુળદેવી ચામુંડા ક્યાં કે જો સામે કાળો પાણો રહ્યો એની માંથી થાપો માર્યો જહા ભીલે, બીજું તો કઈ ના છે નહીં. અને એક ખાંડ્યું તારો હુલ ખોડ્યું ના આવી અને મારા ગીગા જોગે ડમર ડાક છોડીને કીધું કે માડી ધરણી એ ધરણી વગાડું માડી તારી ડમર ડાક, માડી ધરણી વગાડું તારી ડમર ડાક, કોઠે વગાડું તારા કોટડે માડી, જળમાં નહીં જડમાંથી દેજે જવાબ. જડ કેઠા પથ્થર, જડમાંથી દેને જવાબ. તું તો સંકટ કાપ ને ચામુંડા. 1 દિવસ 2 દિવસ 3 દિવસ સાહેબ આવું હાલ્યું. અને પછી એ ઈગો સોચી જવા મળ્યો કે માડી કાં તો બુઢી બની ને કાં તો બેરી બની, કાં તો માડી ચામુંડા તને હાલવાની હલ ન રહી, અને કાં તો માડી કોક તું દહીંથી ડરી ગઈ ચામુંડા, ડરી ગઈ ચામુંડા. અને તેથી ઈવડા સિંદુરિયા પાણામાંથી મારી ચામુંડ બોલી ગીગા એ ગીગા ફરીવાર બોલજો કે માડી કાં તો બુઢી બની ને કાં તો બેરી બની, કાં તો તને હાલવાની નો રહી હલ, કાં તો તું મારી જાતિથી છેડી ગઈ ને કાં તો મારી તને જરા બેહી ગઈ જોગણી. આટલું જ આ ગીગો રાવણ બોલ્યો. કાં તો મારી ચામુંડા બોલી કે ગીગા તારા વહરા વેણ મને ચામુંડાથી હાહાય નહીં, કે તો જાવ વિલાયતની જોડમાં એ સોડાવી લાવું તારા કાળિયાને હો, તારા કાળિયાને હો. અને તેથી મારી ભગવતી ચામુંડા હા જોગ માયા જગદંબા એ કાળા પથ્થરમાંથી ગેબી અવાજ મારા કાળિયા ભીલને કરો. તેથી એ કાળિયા હું તો શોખ જાગે છે બાપ કે મારી અહીં જેલમાં કોઈને હકની નીંદર આવે ખરા? કે તો સાંભળ બાપ કે કદાચ આવડે તારી જેલ છે ને લોઢાની આવે મારી આડા આવા લોઢાના હરિયા છે. એ કદાચ દુનિયાની માલપા મારી સાવનનું નામ લઈને ઈડાઈ લોઢાના હરિયાને દઈ, જો કદાચ ફૂકાઈ ગયેલા રાડા ઘોડે નો બટકાવું તો તું કોટડાના કાંઠા વાળી સાવન નો કહેવાવો. પણ મારી જેલમાંથી તો બહાર નીકળી જાઓ, પછી આ મધદરિયામાંથી મારે આવવું કેમ ના? કે તો સાંભળ કાળિયા
એ કોટડાના કાંઠેથી હું સાવણ હાથ લાંબો કરું એની માથે બેસી જા અને કદાચ જો તારા વિલાયતની જેલમાંથી તને ઠેઠ કોટડા ન ઉતારું ને તો જગતની મારી મારી આડા કો હિલની તામડું નહીં બા હિલની તામડું નહીં બા નાના કળમાં સાવડી આયા ઓમાન મારી ભલા એ ખજીના ખૂટે નહીં પણ તેને તેને જ મારી પુત્ર ને પરિવાર અરે ઓલા ખાનારા દે મારી આંડા કોહિલની દામુડ ખોડિયા ધમ ધમે નગા મોજી રે મારી દામુડ
જે છે રે ભરજે બધી તારી માનતાયું યાને મારી માનતાયું ઓજી રે મારી ઘોડા માતાના તમને મળવાના સાધદારો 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 સૌદ ભુવન મારે અમને મળવાના ગણા મારી ગરવામાં ગોતા પડ્યા પણ મારી ઓલા ભુવા વગર કોઈ થી ભાંગે પણ તેડાવો જો ઓલા મેદના ઘુંઘસિયા અરે જેદી ઓલા ગોતા મુકેલાઈ ગાંધી ઘરના ખોડિયા મારી પાવાની દેવી તારો થાપો થાપો અન મારી એમની કર્યો તો મારા આવડા આખો હિરના કુળમાં પણ આવજે એમની મારા આડા ગોહિલના કુળમાં મારી પાવાની દેવી ઉતાવળી અરે રે ઓલા પાવે તીર માંડને કાલી જાય પડ્યા મની ક્યાં ગઈ મની કટ ભવાની જોજે જોજે મની ભાજા ના દે મની કટ ભવાની કાલિકા ભરવા જેતી નહીં એ મની બોલી દીધું મની કટ ભવાની કાલિકા બોલે નહીં મરી ગોટ પાવાની કાળિકા કના હાલી કવાનો માથા જેવો દાદ હોય નહીં બાબો ગડે કન વાલો કાલુડીમાં બાબો ગડે કન વાલો કાલુડીમાં બાબા ગડ પાવાનો ગઢ તલવાનો કાળમાં
જગમાલિયા મને પાવાની દેવીને જગદોલા મારો. એ જગમાલિયા વહાણિયા જગમાલિયા વહાણિયા મને પાવાની દેવીનો હુમકો આવ્યો. દિલ્હીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, દિલ્હીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ગુજરાતમાં ગેલી ગુજરાતમાં, ગેલી ગુજરાતમાં, ગેલી ગુજરાતમાં, ગેલી ગુજરાતમાં. જીણા મોર બોલે મારી બાવળીના રાજમાં. ये माना હું ગોમના રદ રોયા કે નમના રમજો. મારી ગઢ પાવાની કાલિકા થાપાની દેવી ગુરુની દેવ જ્યારે રમતી હોય અને ત્યારે માં જગદંબાને છેલ્લી કડીની માલિકા યાદ કરવી છે અને તારે મારા ભગવા બેખર આવડે જોગી ગાતા તારે શું કહેતા હોય હે બા હરે જા બાલુડા જા એ માં કાલિકા આને વાલો Thank you.